કેમ છો વિદ્યાર્થીઓ, ઓનલાઈન લેક્ચર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ પાંચ અંગ્રેજીમાં, ધોરણ પાંચ અંગ્રેજીમાં છેલ્લા આપણે શું જોઈ ગયા હતા? લિટલ સ્ટેપ્સ 4, 5, 6 જોયું. હવે એમાં આપણે શું જોયું હતું? મુન્ની અને ચુન્નીવાળી વાર્તા. હવે તમારે ફર્સ્ટ ઓફ ઓલ સૌથી પહેલાં શું કરવાનું છે? તમારા પાઠ્યપુસ્તકનું પેજ નંબર 10, પેજ નંબર 10માં તમારે શું આપ્યું છે? આ તમારો પાઠ પતે છે ને એના નીચે જે રેડ લાઈન લાલ અક્ષરે લખેલું છે જોઈ. હવે તમારા શિક્ષક પાઠ્યપુસ્તક પેજ નંબર 10 જેવી તમારી એક્ટિવિટી 2 પતે છે પછીનું જુઓ. હવે તમારા શિક્ષક નીચે જેવા વાક્યો બોલશે. મુન્નીને લગતા હો તો તાળી પાડો, ચુન્નીને લગતા હો તો મ્યાઉ મ્યાઉ કરો. ઓકે, ચુન્ની શું છે વિદ્યાર્થીઓ? કેટ. કેટ એટલે કે શું? બિલાડી છે. મુન્ની શું છે? છોકરી. મુન્ની ઇઝ અ ગર્લ. તો ચાલો આપણે શું કરવાનું છે? એની બાજુમાં છે ને એમ લખી દેવાનું. ઓકે, ચાલો. પહેલું શું છે? ક્લીન સ્ટીથ, દાંત સાફ કરે છે. તો દાંત કોણ સાફ કરતો હતો પહેલામાં? તો ભાઈ મુન્ની સાફ કરતી. તો એમ લખી દો. ચાલો સેકન્ડ વન, ડ્રિંક્સ મિલ્ક ફ્રોમ બાઉલ. વાટકામાં દૂધ કોણ પીતું હતું? બિલાડી. તો કોણ હતું બિલાડી? ચુન્ની. સી. ત્રીજું, એની બાજુમાં તમારે એમ અથવા તો સી લખવાનું છે. આપણે તાળી કે તાળી પાડવી કે મ્યાઉ મ્યાઉ નથી કરવાનું. મુન્નીને લખતું હોય તો એમ, ચુન્નીને લખતું હોય તો સી. ગોસ ટુ સ્કૂલ, સ્કૂલે કોણ જતું હતું? ભાઈ મુન્ની. ચાલો ચોથું, હોમવર્ક કોણ કરતું હતું? તો ભાઈ મુન્ની. બાથ ઇન ધ ટબ, ટબમાં બાથ એટલે કે નાહતું કોણ હતું ટબમાં? તો ભાઈ ચુન્ની. જગાડતું હતું હર ફ્રેન્ડ, તેના મિત્રને. તેના મિત્રને કોણ જગાડતું હતું? ભાઈ ચુન્ની જગાડતી હતી. ઓકે, તો તમારે શું કરવાનું છે? જે વાક્ય આપ્યા છે મુન્નીને લગતા હોય તો એમ, ચુન્નીને લગતા હોય તો સી લખવાનું છે. હવે આપણે નેક્સ્ટ શું જોવાનું છે? ડિટલ સ્ટેપ્સ 4, 5, 6ની સ્વાધ્યાયપોથી. ઓકે, સ્વાધ્યાયપોથી આપણે ભરવાની છે. તો ચાલો નેક્સ્ટ સ્ટાર્ટ. સ્વાધ્યાયપોથીનો પેજ નંબર તમારે 9 કાઢવાનો છે. ઓકે, સ્વાધ્યાયપોથીનો પેજ નંબર 9. એ પહેલા વિદ્યાર્થીઓ મેં તમને ગયા લેક્ચર્સ કે જ્યારે લિટલ સ્ટેપ્સ 1, 2, 3ની સ્વાધ્યાયપોથી જ્યારે હું કરાવતો હતો ત્યારે તમને પેજ નંબર 8, તમારી સ્વાધ્યાયપોથીના પેજ નંબર 8 ઉપરના 4 વાક્યો જાતે કરવા આપ્યા હતા. તો ચાલો જે વિદ્યાર્થીઓના બાકી હોય ને એ જે છેલ્લા 4 વાક્યો હું તમને અહીંયા કરાવી દઉં છું. તો ચાલો લેટ્સ સી, જોઈ લઈએ આપણે. ચલો 15 નંબરનું વાક્ય, પેજ નંબર 8, સ્વાધ્યાયપોથી. અહીંયાથી બાકી હતું, વોટ ઇઝ ઇટ? તો ભાઈ શું દેખાય છે? ઇટ ઇઝ અ કેરટ. મારી સાથે બોલવાનું છે. 6, વોટ ઇઝ ઇટ? ઇટ ઇઝ અ બોટ. બોટ એટલે હોડી. ચલો 7, વોટ ઇઝ ઇટ? ઇટ ઇઝ અ ટ્રેન. 18 નંબર, વોટ ઇઝ ઇટ? ઇટ ઇઝ અ ટ્રી. તો વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીનું બાકી હોય હોમવર્કમાં આપ્યું તો કરી દેજો. અહીંયા મેં કરાવી દીધું. હવે આપણે નેક્સ્ટ પેજ નંબર 9 જોવાનું છે. તમારા સ્વાધ્યાયપોથીનું પેજ નંબર 9, હેડિંગ લિટલ સ્ટેપ્સ 4, 5, 6, પ્રશ્ન 1, કૌંસમાંથી 2 યોગ્ય બે ઉત્તર આપ્યા છે. જવાબ યોગ્ય ઉત્તર પસંદ કરીને પૂરવાનું છે. ચાલો અહીંયા હું લખું છું. પ્રશ્ન નંબર 1 પહેલું, મુન્ની ઇઝ અ, મુન્ની શું છે? ગર્લ. સેકન્ડ વન, ચુન્ની શું છે? કેટ. થર્ડ વન, હુ ગેટ્સ અપ અર્લી? બ્લેન્ક એટલે કે શું? ખાલી જગ્યા. ખાલી જગ્યા આપી છે ગેટ્સ અપ અર્લી. વહેલા કોણ ઉઠે છે? તો ભાઈ ચુન્ની ઉઠે છે. ચુન્ની મુન્નીને જગાડે છે. ફોર્થ વન, ચોથા નંબરનું, ચુન્ની બ્લેન્ક અપ મુન્ની. બ્લેન્ક એટલે કે ખાલી જગ્યા. તો ચુન્ની વેક્સ અપ મુન્ની. આ વિદ્યાર્થીઓ વાક્ય કયા છે? તમારા પાઠ છે ને કે જે આપણે લાસ્ટ લેક્ચરોમાં જોઈ ગયા છે, એક્ટિવિટી 2, આઈ લવ યુ ચુન્ની, એના જ છે બેઠા વાક્યો. તમારે યોગ્ય જવાબ પસંદ કરીને લખવાનું જે સાચો છે. ચલો ફિફ્થ વન, મુન્ની ખાલી જગ્યા ચુન્ની લવ્સ. ચલો સિક્સ્થ વન,
मुन्नी ब्लैंक हर टीच, टीच એટલે કે શું દાંત. ઓકે, છઠ્ઠા નંબર નું જોવાનું છે, છઠ્ઠી ખાલી જગ્યા. તમારું ધ્યાન વિદ્યાર્થીઓ ક્યાં હોવું જોઈએ, હું જે બોલું છું તે અને તમારા સ્વાધ્યાય પોથીના સવાલ ઉપર. ઓકે, ખાલી જગ્યા ઉપર. એટલે મુન્ની બ્લેન્ક હર ટીથ, મુન્ની ક્લીન્સ હર ટીથ. ચાલો, ચુન્ની બ્લેન્ક હર ટીથ, ચુન્ની તેના દાંત સાફ કરતી નથી. ડસ નોટ ક્લીન. નંબર 8, બ્લેન્ક ટેક્સ બાથ ઇન ધ ટબ, ટબમાં કોણ નાહે છે, શું આવશે, ચુન્ની. આન્સર આવશે ચુન્ની. નાઇન, મુન્ની એન્ડ હર ફેમિલી બ્લેન્ક ધ ગોડ, મુન્ની અને તેનો કુટુંબ ભગવાનને શું કરે છે, તો ભાઈ પ્રાર્થના, પ્રે. વિદ્યાર્થીઓ કેમ તમે એમ કહેશો કે અહીંયા સાહેબ એસ એક એસ વાળું છે, ગેસ વગરનું છે, તો તમે એસ વાળું જ કેમ લીધું? તો વિદ્યાર્થીઓ, આ જેટલી પણ ખાલી જગ્યાઓ આપી છે ને, સાદા વર્તમાન કાળની ખાલી જગ્યાઓ છે કે જે તમે ઓલરેડી ધોરણ 5માં શીખી ચૂક્યા છો, ધોરણ 4માં શીખી ચૂક્યા છો, સોરી, સાદો વર્તમાન, સાદો વર્તમાન. હવે વિદ્યાર્થીઓ, અહીંયા એક ટૂંકી સમજ આપી દઉં, પછી ડિટેલમાં હું તમને સમજાવીશ. તમે ધોરણ 4માં પણ શીખી ચૂક્યા છો આના વિશે. સાદો વર્તમાન કાળમાં શું હોય, કોઈ પુરુષનું નામ હોય, કોઈ છોકરાનું નામ હોય, કોઈ સ્ત્રીનું નામ હોય, ઓકે, અથવા કોઈ પ્રાણીનું, એક જ એક વચનમાં હોય, તો પછી એના પછી જે ક્રિયાપદ આવે ને, આ બધા ક્રિયાપદો છે, વેક્સ લવ, એના પછી જે ક્રિયાપદ નામ, તે એસ કે એસ લાગે. બહુવચન નામ હોય તો એસ કે એસ લાગતું નથી. ઓકે, ચલો, અહીંયા 9માં નંબરનું વાક્ય જુઓ. મુન્ની એન્ડ હર ફેમિલી, મુન્ની તો છે અને સાથે સાથે એની ફેમિલી, એનું કુટુંબ પણ આપ્યું છે. તમને 9માં નંબરની ખાલી જગ્યા જોવાની છે. મુન્ની એન્ડ હર ફેમિલી, તેમાં એક કરતાં વધારે વ્યક્તિઓનો ઉલ્લેખ છે. તો જો તમને કાઉન્સમાં શું આપ્યું, પ્રે અને પ્રે, તો તમારે શું આપ, પ્રે આવે. ઓકે, અહીંયા પ્રેઝ ના આવે, પ્રે આવે. ચલો, 10માં નંબરનું જોઈએ. મુન્ની ડઝ નોટ ડ્રિંક, ચલો, મુન્ની શું પીતી નથી, ટી, ચા પીતી નથી. ચલો, 11, ચુન્ની બ્લેન્ક મિલ્ક ફ્રોમ હર બાઉલ, ફ્રોમ અ બાઉલ, તો શું આવે આન્સર, ડ્રિંક્સ. ચુન્ની સામા પા દૂધ પીવે છે, બાઉલમાં દૂધ પીવે છે. ચલો, 12 નંબર, એટ 10 o'clock, 10 વાગે, મુન્ની બ્લેન્ક ટુ સ્કૂલ, તો મુન્ની જો અહીંયા તમને કાઉન્સમાં ગો અને ગોઝ આપ્યું છે, આવું આપ્યું છે વિદ્યાર્થીઓ, તો આમાં મુન્ની એક વચન નામ છે. આપણે આ બધી ખાલી જગ્યાઓ છે ને, મોટાભાગની સાદા વર્તમાન કાળની છે, તો મુન્ની એક વચન નામ છે, શું આવશે, સ્ત્રીવાચક નામ હોય તો ગોઝ, ક્રિયાપદના અંતે ઈએસ વાળું રૂપ આવશે, ગોઝ. 13, મુન્ની કમ્સ એટ, મુન્ની કેટલા વાગે આવે છે સ્કૂલે, 5. ચલો, 14, બ્લેન્ક વેટ્સ ફોર હર ફ્રેન્ડ એટ ધ ડોર સ્ટેપ, ડોર સ્ટેપ એટલે કે પગથિયે, કોણ તેના મિત્રની રાહ જોવે છે, તો ભાઈ ચુન્ની જોવે છે, કેમ કે ચુન્ની સ્કૂલે જતી નથી, કોણ જાય છે, મુન્ની સ્કૂલે જાય છે. ચલો, 15મું વાક્ય, મુન્નીસ ફ્રેન્ડ્સ પ્લે વિથ અ બોલ ઇન ધ ગાર્ડન, મુન્નીના મિત્રો બોલ, બોલને ક્યાં રમે છે, બોલ વડે ક્યાં રમે છે, તો ગાર્ડન, બગીચામાં, આ જી લખ્યો છે. ચાલો, અહીંયા 16 લખી દઈએ આપણે. ચલો, આફ્ટર ડિનર, રાત્રિના ભોજન પછી, મુન્ની બ્લેન્ક સ્ટોરી બુક, ચલો, મુન્ની સ્ટોરી બુક, વાર્તાના પુસ્તકમાં શું કરે છે, રીડ્સ, લખે છે, વાંચતી નથી, લખે છે, રાઇટ્સ એટલે કે, સોરી, રીડ્સ એટલે કે વાંચે છે, લખતી નથી, વાંચે છે. ચલો, 17, સમટાઈમ્સ કેટલીક વાર, મુન્ની બ્લેન્ક ટીવી, મુન્ની શું કરે કેટલીક વાર, વોચીસ એટલે કે નિહાળે છે. 18 નંબર, ચુન્ની બ્લેન્ક ધ મ્યુઝિક, ચુન્ની સંગીતને શું કરે, માણે છે, એન્જોયસ. આ બધી વસ્તુઓ તમને વિદ્યાર્થીઓ સામે આપી છે, પાઠમાં આપેલી છે, એક્ટિવિટી 2. એક્ટિવિટી 2નું જેને ધ્યાનથી વાંચન કર્યું હશે ને, એ જ આ ખાલી જગ્યાઓને ભરી શકશે, કેમ કે ખાલી જગ્યાની બહારની, પાઠની બહારની એક પણ વસ્તુ આમાં આપી નથી. ચલો, 19, એટ બ્લેન્ક ઓ ક્લોક, મુન્ની ગોઝ ટુ બેડ, મુન્ની કેટલા વાગે સૂવે છે, 10 o'clock. ચલો, 20, ચુન્ની બ્લેન્ક ટુ સ્લીપ અલોન, ચુન્ની અલોન એટલે એકલું, ચુન્નીને એકલા સૂવું ગમતું નથી, નથી એટલે કે ડઝ નોટ લાઈક.
does not like. Number 21. Chunni jumps and blank in Munni's bed. Chunni kude se ane Munni ni pathari ma sui jaye se to sleeps. Ramti nahi plays etle ke ramvu thashe ne sleeps etle ke su suvu thashe. અહીંયા તમારે શું થાય છે 21 ફિલ ઇન ધ બ્લેન્ક્સ એટલે કે ખાલી જગ્યા પૂર્ણ થાય છે ઓકે તમારે શું કરવાનું સ્વાધ્યાય પોથીમાં ભરવાની છે હવે પ્રશ્ન નંબર 2 જુઓ પ્રશ્ન નંબર 2 કૌંસમાંથી યોગ્ય શબ્દો વાક્ય પસંદ કરી સંવાદ પૂર્ણ કરવાનો શું પૂર્ણ કરવાનો સંવાદ હવે વિદ્યાર્થીઓ અહીંયા ધ્યાન આપો પહેલા વાક્યમાં શું લખ્યું રાજ પછી બે ટપકા આપ્યા છે આ બે ટપકાનો મીનિંગ શું થાય છે સેઝ સેઝ એટલે કે કહે છે રાજ કહે છે ઓકે શું કહે છે ખાલી જગ્યા આપી છે ઓકે વિદ્યાર્થીઓ તો અહીંયા હું રફ કરીને આન્સર એટલે કે જવાબ લખું છું ચાલો પ્રશ્ન નંબર 2 પહેલા આપણે જવાબ પૂરી લઈએ પછી જોઈ લઈએ પહેલામાં શું આન્સર આવશે હેલો પહેલા નંબરની ખાલી જગ્યા તમારા પેજ નંબર 9 સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન 2 છે એની વાત કરું છું પહેલી ખાલી જગ્યામાં હેલો બીજામાં આવશે નાઇસ ટુ મીટ યુ એના નીચેની ખાલી જગ્યામાં એના નીચેની ખાલી જગ્યા એટલે કે ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે હાઉ આર યુ અને ચોથા નંબરની ખાલી જગ્યામાં આવશે જવાબ વેરી વેલ ઓકે વિદ્યાર્થીઓ તો ચાલો પ્રશ્ન નંબર 2 ની ચાર ખાલી જગ્યાઓ જે મેં પુરાવી છે પહેલામાં હેલો બીજામાં નાઇસ ટુ મીટ યુ ત્રીજામાં હાઉ આર યુ ચોથામાં વેરી ચલો જોઈ લઈએ રાજ સેસ ઇન સમજી લઈએ શું કહેવા માંગે રાજ કહે છે હેલો આઈ એમ રાજ રાજ પોતાનો શું આપે છે પરિચય આપે છે કોઈ બીજા વ્યક્તિ હેલો આઈ એમ રાજ હું રાજ છું આપણે ટેલિફોન પર વાત કરીએ કે મોબાઈલ ઉપર તો સૌથી પહેલા આપણે શું બોલીએ હેલો બોલીએ છીએ ચલો કાજલ સેસ કાજલ કહે હેલો રાજ આઈ એમ કાજલ કાજલ પણ એનું ઇન્ટ્રોડક્શન આપે છે ઓકે હેલો રાજ આઈ એમ કાજલ હું કાજલ છું નાઇસ ટુ મીટ યુ તને મળીને આનંદ થયો આપણે જોયું કે નાઇસ ટુ મીટ યુ નો મીનિંગ શું તને મળીને આનંદ થયો રાજ સેઝ રાજ કહે છે નાઇસ ટુ મીટ યુ કાજલ તને મળીને પણ આનંદ થયો કાજલ હાઉ આર યુ તું કેમ છે હાઉ આર યુ નો મીનિંગ શું થશે કેમ છે આ ત્રીજી ખાલી જગ્યાનો જવાબ આપશે ચોથામાં જોઈએ કાજલ છે કાજલ કહે છે વેરી વેલ વેરી વેલ એટલે કે ખૂબ જ સરસ થેન્ક યુ તારો આભાર કોઈ આપણે ખબર પૂછે છે એના બદલામાં વેરી વેલ ખૂબ સરસ થેન્ક યુ તારો આભાર ઓકે તો વિદ્યાર્થીઓ આજે તમારે શું કરવાનું છે એક તો મેં તમને પાઠ્ય પુસ્તકમાં જે કરાવ્યું તે એકવાર ઘરકામની નોટમાં કરવાનું છે ઓકે અને આજે સ્વાધ્યાય પોથીમાં કરાવ્યું તે સારા અક્ષરે ભરવાની છે હેવ અ ગુડ ડે